કેસુમરતના ગિરગઢડાના ઢોકરવાબા યુરિયાની થેલીમાંથી નીકળ્યા લોટ અને લોખંડના ટુકડા વિડિયો થયો વાયરલ સરકારી ખાતરની સીલબંધ થેલીઓમાં ભેળસેળનો સ્થાનિકોનો આરોપ બનાસકાંઠામાં ફરી વધુ એકવાર કેનાલમાં ગાબડું પડ્યું છે વાવના રાજેણાના વિતરક કેનાલમાં ગાબડું પડતા લાખો લીટર પાણીનો વ્યય થયો છે આસપાસના ઉભા ખેતરોમાં પણ પાણી ફરી વળ્યું છે વારંવાર ગાબડા પડતા ખેડૂતોમાં રોષ બનાસકાંઠામાં નર્મદા કેનાલમાં એક દિવસમાં પડ્યું બીજું ભંગાણ જાનાવાડા વિતરક કેનાલમાં પડ્યું 30 ફૂટનું મોટું ગાબડું કેનાલમાં વારંવાર પડતા ગાબડાને લઈને બનાસકાંઠાના ખેડૂતોમાં રોષ કલેક્ટરે આ અંગે નર્મદા નિગમના અધિકારીઓ પાસેથી અહેવાલ માંગ્યો કલેક્ટરે ખાતરી આપી છે કે ગાબડાના કારણે ખેડૂતોને થતા નુકસાન મામલે કાયદેસરની કાર્યવાહી થશે શિયાળુ વાવેતર વિસ્તારની રેકોર્ડ બ્રેક 10% વૃદ્ધિ સાથે 40 લાખ હેક્ટરમાં નોંધાય છે પાકને અનુકૂળ હવામાન રહેતા ઘઉં જીરું તથા ધાણાનો ગુજરાત પર રેકોર્ડ બ્રેક પાક થશે તેવો અંદાજ મુકાઈ રહ્યો છે ઘઉંનું ભાવેતર 73% વૃદ્ધિ સાથે 53.95 લાખ હેક્ટરમાં નોંધાયો કથાકાર મોરારી બાપુ અમિત શાહની તુલના સરદાર પટેલ સાથે કરવાના મુદ્દે લાઠી બાબરાના ધારાસભ્ય વિરજી ઠુમરે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી કર્યા પ્રહાર ધારાસભ્યે કહ્યું કે અમિત શાહમાં સરદાર પટેલનું રૂવાડું પણ નથી આરએસએસ પર પ્રતિબંધ લાવનાર સરદાર હતા જો હોમ મિનિસ્ટર પ્રતિબંધ લાવે તો અમે પણ સરદાર સાથે સરખાવવા તૈયાર ગુજરાત યુનિવર્સિટીમાં યોજાનારી વિદ્યાર્થી સેનેટ અને વેલફેરની ચૂંટણીની મતદાર યાદીને લઈને એબીવીપીમાં નારાજગી કુલપતિની ઓફિસ બહાર કાર્યકર્તાઓ ઇલેક્શન કમિટીના વિરોધમાં નારા લગાવ્યા ભરૂચની નર્મદા કોલેજના વિદ્યાર્થીઓએ મેનેજમેન્ટ સામે કર્યા વિરોધ પ્રદર્શન પાર્કિંગ ટોયલેટ પીવાના પાણી સહિતની સમસ્યાઓના નિરાકરણ માટે માંગ કરી હતી જોકે મેનેજમેન્ટ દ્વારા નિવારણની ખાતરી અપાતા આંદોલન સમેટી લેવાયું અમદાવાદમાં નાગરિકતા કાયદાના સમર્થનમાં વકીલોએ યોજી રેલી વકીલો ઇન્કમટેક્સથી કલેક્ટર કચેરી સુધી બાઇક રેલી યોજી હતી અને પ્લે કાર્ડ દ્વારા કેન્દ્રની મોદી સરકારનું સમર્થન કર્યું હતું એએમસી સભામાં ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા પર કરાયેલા આરોપનો મામલો ઇમરાન ખેડાવાલાએ પૂર્વ મેયર અમિત શાહને ફટકારી લીગલ નોટિસ અમિત શાહે કહ્યું કે શાહીનબાગમાં ખેડાવાલાએ વડાપ્રધાન અને ગૃહપ્રધાને મારી નાખવાની આપી હતી ધમકી અમદાવાદમાં ગાંધીજીએ વસાવેલી વસાહત તહસ નહસ કરવાના પ્રયાસ ગાંધી આશ્રમ બચાવ સમિતિ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે ગાંધી આશ્રમ ઉખેડવાનો કારસો રચાઈ રહ્યો છે જોકે વસાહતમાં 214 પરિવાર વસવાટ કરી રહ્યા છે અને રહેવાસીઓ પણ કોઈપણ ભોગે લડી લેવાના મૂળમાં છે અમદાવાદમાં ગાંધી આશ્રમ વસાહતના સ્થાનિકોનો વિરોધ નવા પ્લાનના કારણે તેમની વસાહત છીનવાઈ જવાનો સ્થાનિકોને ભય છે સ્થાનિકોએ માંગ કરી છે કે વસાહતને સાથે રાખીને પ્લાન બનાવવામાં આવે ઉકેલ નહીં આવે તો આત્મવિરોપનની ચીમકી પણ ઉચ્ચારી બેંકો દ્વારા સૂચિત હડતાળ વિરુદ્ધ જાહેર હિતની અરજીમાં હાઈકોર્ટમાં આજે સુનાવણી હાઈકોર્ટે જનતાના હિતને ધ્યાનમાં રાખી હડતાળને અયોગ્ય ગણાવી સરકારને નિર્દેશ આપ્યો કે સરકારી કોઈપણ વ્યક્તિ હડતાળ પર જાય તો તેની સામે પગલાં લઈ શકાય કેસમાં સોમવારે વધુ સુનાવણી થશે રાજ્યમાં 3 દિવસીય પોષણ અભિયાનની શરૂઆત રાજ્યની 1300થી વધુ જગ્યા પર અભિયાન હાથ ધરાશે સાથે જ બાળક દીઠ પાલક વાલી બનવા માટે પણ લોકોને સમજાવવામાં આવશે